हेलो फ्रेंड्स, आज हूँ तमने ओछा समयमां पास्ता केवी रीते तैयार करवाना ए हूँ बतावी रही छूं। तो चलो मित्रों, फटाफट रसोई तरफ जाइए अने पास्ता बनावीशुं। पास्ता बनावा माटे आपणने जोईशे 2 कप पास्ता, 1 ઝીણી સમારેલી ડુંગળી, 1 ઝીણું સમારેલું સિમલા મરચું, 2 ટામેટાની પ્યુરી, 1 ઇંચ ઝીણું સમારેલું આદું, 8 થી 10 ઝીણું સમારેલું લસણ, 1 ટીસ્પૂન જીરું, 1.5 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1.5 ટીસ્પૂન ઓરિગાનો, 3/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચીઝ ક્યુબ અને જરૂરિયાત પ્રમાણે બટર। હવે કઢાઈમાં આપણે થોડું તેલ ગરમ કરવા માટે મૂકીશું। તેલ ગરમ થાય કે 1 ટીસ્પૂન જીરું નાખીશું, 8 થી 10 લસણ નીકળ્યો અને 1 ઇંચ જીરું સમારેલું આદું નાખીને સાતળી લઈશું। ઝીણી સમારેલી ડુંગળી નાખીશું, 8 ડુંગળી લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળતા રહીશું। એક સિમલા મરચું આ રીતે ઝીણું સમારીને નાખીશું। આ સિમલા મરચાંને આપણે 2 થી 3 મિનિટ માટે સાતળી લઈશું જેથી એનો કાચો વાસ નીકળી જશે। બે ટામેટાની પ્યુરી નાખીને આ ટામેટાની પ્યુરીને પણ આપણે સારી રીતે કૂક કરી લઈશું। દોઢ ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1/2 ટીસ્પૂન ઓરિગાનો, 3/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું બટર નાખીને મિક્સ કરીશું। આ રીતે ઉપરથી બટર નાખવાથી તમારા પાસ્તાનો ટેસ્ટ ઘણો સરસ આવશે। ત્યારબાદ 3 થી 3.5 કપ પાણી આપણે નાખીશું। મિત્રો, અહીંયા મેં 2 કપ પાસ્તા માટે 3 થી 3.5 કપ પાણી લીધું છે। તમે પણ આ અંદાજથી બનાવશો તો તમારા પાસ્તા એકદમ બરાબર બનશે। હવે આ પાણીને આપણે બોઇલ આવવા દઈશું। આ રીતે બોઇલ આવે કે આપણે એમાં 2 કપ પાસ્તા નાખી દઈશું। પાસ્તા નાખ્યા બાદ સારી રીતે હલાવી લઈશું। કઢાઈને ઢાંકીને 10 થી 12 મિનિટ માટે આ પાસ્તાને આપણે બોઇલ થવા દઈશું। મિત્રો, આ પાસ્તા તમારા આ રીતે ડ્રાય બનવા જોઈએ। જો તમે કઢાઈ ખોલો અને તમને લાગે કે એમાં પાણી છે તો તમે ગેસ ફાસ્ટ કરીને સતત આ પાસ્તાને હલાવીને કૂક કરી લેજો। મિત્રો, પાસ્તા હોય તો ચીઝ તો હોય જ, તો તમે આ રીતે વધારે પ્રમાણમાં ચીઝ ગ્રેટ કરી લેજો। બાળકોને મનપસંદ એવા ઝટપટ પાસ્તા તૈયાર છે। આ ઇન્સ્ટન્ટ પાસ્તાની રેસીપી જોયા બદલ તમારો ઘણો ઘણો આભાર। આવતા વિડીયોમાં નવી રેસીપી સાથે ફરીથી મળીશું। ત્યાં સુધી સરસ ખાઓ, સ્વસ્થ રહો અને ગુજરાતી રસોઈ જોતા રહેશો।